હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું અનુપ મહેતા ફરી એકવાર સ્વાગત કરું છું તમારી પોતાની ચેનલ પર। મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ નસકોરા, કે જેને અંગ્રેજીમાં સ્નોરિંગ તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો, વિશ્વની કુલ વસ્તીની વાત કરીએ ને તો તેમાં રહેલા 18 વર્ષથી ઉપરના લોકો એટલે કે એડલ્ટ લોકો, તેમાંના 42 થી 45% લોકો છે ને એ સ્નોરિંગ એટલે કે નસકોરાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે। હવે તમને એવું લાગે કે નસકોરા એ શું છે, તો તમને જણાવી દઉં મિત્રો કે નસકોરા છે એ માત્ર અવાજ જ નથી, પણ સાથે સાથે એ આપણા શરીરમાં ચાલતી કાંઈક ગડબડનું સૂચન કરે છે। આજના આ વિડીયોમાં આપણે નસકોરા શા માટે બોલે છે, તેના કારણો, તેના દ્વારા શરીરને કેવા જોખમ પણ સર્જાઈ શકે છે તે અને તેની સાથે સાથે તેને મટાડવાના ઉપાયો વિશે વાત કરવાના છીએ। તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વિડીયો। મિત્રો, આપણે જ્યારે સૂઈ જઈએ છીએ ને ત્યારે આપણી જે ગળું છે, આપણી ડોક છે, ગરદન છે, તેની માંસપેશીઓ છે તે રિલેક્સ બની જાય છે, એટલે કે આરામના મોડમાં વહી જાય છે અને તેના પરિણામ સ્વરૂપે તેમાંથી જે હવા પસાર થાય છે તેની જગ્યા સાંકડી બની જાય છે અને તેથી તેમાં ધ્રુજારી ઉત્પન્ન થાય છે અને એના પરિણામ સ્વરૂપે નસકોરા બોલવાની સમસ્યા છે તે ઉત્પન્ન થાય છે। હવે આ તો વાત થઈ કે નસકોરા કઈ રીતે બોલે છે, પણ કેવા લોકોમાં આ નસકોરાની સમસ્યા જોવા મળે છે પહેલાં એ સમજી લઈએ। તો સામાન્ય રીતે જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ નસકોરા છે તે બોલવાની સંભાવનાઓ, શક્યતાઓ વધતી જાય છે। સાથે સાથે વધુ પડતું ધૂમ્રપાન છે, ઉપરાંત આલ્કોહોલ એટલે કે દારૂનું વધુ પડતું સેવન છે તે પણ નસકોરા માટે જવાબદાર મુખ્ય કારણ છે। ઉપરાંત વધારે પડતું શરીરનું વજન પણ નસકોરા માટે એક જવાબદાર કારણ ગણી શકાય છે, કારણ કે આ બધી ક્રિયાઓમાં ગળાનો ભાગ સાંકડો બને છે અને પરિણામે નસકોરા છે તે બોલવાની શરૂઆત થાય છે। સાથે સાથે એક જવાબદાર સ્થિતિ છે તો એ છે આપણી સૂવાની કન્ડિશન, સૂવાની પરિસ્થિતિ। ઘણા, આમ તો કહું ને તો મોટાભાગના લોકો છે તેમને એવી ટેવ હોય છે કે પીઠના ભાગે, જી હા મિત્રો, પીઠના ભાગે તેઓ આરામ લઈ અને સૂવે છે અને તેના પરિણામે શું થાય છે તો જે ગળાની માંસપેશીઓ છે તે સાંકડી બને છે અને પરિણામે નસકોરા છે તે ઉત્પન્ન થાય છે। હવે મિત્રો, તમને આગળ એ જણાવી દઉં કે નસકોરા છે તેવી એ ઉત્પન્ન થાય છે તેના પરિણામ સ્વરૂપે અમુક ગંભીર બીમારીઓ પણ આપણા શરીરમાં થઈ શકે છે કે જેને વિજ્ઞાનની ભાષામાં આપણે લોકો સ્લીપ એપ્નિયા તરીકે ઓળખવામાં આવે છે। હવે તમને પ્રશ્ન થાય કે આ સ્લીપ એપ્નિયા શું છે, તો એ તમને જણાવી દઉં તો સ્લીપ એપ્નિયા એ એક પ્રકારની એવી બીમારી છે કે જેમાં તમે લોકો ઊંઘમાં શ્વાસ લેવાનું ભૂલી જાઓ છો। જી હા મિત્રો, અને તેના પરિણામે મૃત્યુ સુધીની ઘટના પણ બની શકે છે। એક મહાન ગાયક બપ્પી લહેરી, જેનું આપણે નામ સાંભળ્યું જ હશે, તેમનું મૃત્યુ થવા પાછળનું કારણ પણ મુખ્યત્વે આ જ હતું। તો તમે લોકો આના વિશે સમજી શકો છો કે નસકોરા છે એ ભવિષ્યમાં આપણા માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે। માટે કારણ કે જે માણસો ઊંઘમાં શ્વાસ લેવાનું ભૂલી જાય છે તેનાથી હાર્ટ પ્રોબ્લેમ છે, બીપી જેવી સમસ્યાઓ છે તે પણ ખૂબ સામાન્ય છે અને તે સર્જાઈ શકે છે। હવે આ તો વાત થઈ તેના કારણોની અને કઈ રીતે નસકોરા બોલે છે તેની। હવે તેના ઉપાય વિશેની વાત કરી લઈએ તો સૌથી પહેલાં તો વધુ વજન ધરાવતા વ્યક્તિઓએ તેમનું વજન છે તેને ઘટાડવાનો પ્રયત્ન કરવો જોઈએ, એટલે કે વેઇટ લોસ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ। સાથે સાથે રોજનો સૂવાનો સમય એ ફિક્સ હોવો જોઈએ। માનો કે રાત્રે તમે 9 વાગ્યે, 10 વાગ્યે કે મોડામાં મોડા 11 વાગે સૂવો છો તો એ સમય રોજનો ફિક્સ હોવો જોઈએ। એથી એમાં કોઈ ફેરફાર ન કરો તો તે તમારા શરીર માટે ખૂબ સારું રહેશે। સાથે સાથે સૂવાની સ્થિતિ એટલે કે પીઠના બળ ઉપર તમે સૂવો છો તો પીઠના બળ ઉપર ન સૂવાને બદલે એક પડખે, પછી ડાબું કે જમણું, તમને અનુકૂળતા મુજબ એક પડખે સૂશો તો પણ આ પોઝિશનમાં નસકોરા બોલવાની શક્યતાઓ છે તે ખૂબ જ ઘટી જાય છે। સાથે સાથે રાત્રે ખૂબ હેવી ખોરાક ન ખાતા હળવો ખોરાક લેશો ને તો પણ નસકોરા બોલવાની જે સમસ્યા છે ને તે ખૂબ જ હળવી બની જશે, ઓછી બની જશે। આખા દિવસ દરમિયાન પૂરતી માત્રામાં પાણીનું સેવન કરવું, જેથી શરીર હાઇડ્રેટ રહેશે અને તેના પરિણામે પણ નસકોરા બોલાવવાની સમસ્યા છે ને તે ઘણા અંશે ઘટી જાય છે, ઘટાડી શકાય છે। સાથે સાથે જ્યારે તમે સૂવો છો ત્યારે માથાની નીચે ઓસીકું, થોડું ઊંચું ઓસીકું છે તે રાખવા પ્રયત્ન કરવો કે જેથી કરીને નસકોરા બોલવાની સમસ્યા છે તેને દૂર કરી શકાય છે। આ ઉપરાંત નિયમિત ખોરાકમાં તુલસી છે, અશ્વગંધા છે, તેનું નિયમિત સેવન કરવાથી પણ આ સમસ્યામાં ઘટાડો થાય છે અને રોજે રોજની
એક સારી એવી એક્સરસાઇઝ રૂટીન મુજબ કરવામાં આવે તો તે પણ નસકોરા બોલવાની સમસ્યાને ઘણા ખરા અંશે ઘટાડી દે છે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ઉપરાંત અન્ય સાથે શેર કરજો અને ચોક્કસથી કાંઈ આપને હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો કોમેન્ટ કરી જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.